ઈમાનદાર સરદાર સરદાર પટેલ તો કોંગ્રેસ પક્ષના ખજાનચી હતા. તેમને ક્યારેય પણ કોંગ્રેસ પક્ષને ફંડની ખેંચ પડવા દીધી નહોતી. એક વખત તેઓ પક્ષ માટે ફંડ ઉઘરાવવા રંગૂન ગયા હતા. રંગૂનમાં તેઓ ચીનાઓ પાસે પણ ફંડ ઉઘરાવવા માટે જતા. ચીનાઓ પાસે ફંડ ઉઘરાવવા માટે જવાનો તેમનો આ પ્રથમ અનુભવ હતો. તેઓ ચીનાઓની ઘરે જાય અને અંગ્રેજોના અત્યાચારથી ભારતને મુક્ત કરવાના સત્કાર્યની વાત કરે અને તે માટે ફંડ ઉઘરાવવાની વાત કરે. ચીનાઓ બધી વાત ધ્યાનથી સાંભળતા. ચીનાઓને સરદારની વાત કદાચ ભલે ન સમજાતી હોય, પરંતુ દિલમાંથી નીકળેલી વાત એ સામેના દિલમાં ચોક્કસપણે સ્પર્શ કરતી જ હોય છે. ચીનાઓ દાન લખાવાને બદલે જે કંઈ પણ રોકડ રકમ હોય તે લાવીને તુરંત જ વલ્લભભાઈને આપી દેતા. જો કોઈ પણ ચીનાઓને ઘેર રોકડ રકમ ન હોય તો ચેક લખાવીને તુરંત જ આપી દે. અત્યાર સુધી જ્યાં પણ સરદાર ફંડ ઉઘરાવવા માટે ગયા ત્યાં ફાળો આપનાર પહેલા ફંડની રકમ લખાવે અને ત્યારબાદ પાછળથી ફંડ મોકલી આપે. પરંતુ આ એક વિશિષ્ટ અનુભવ હતો. જ્યાં જે કંઈ પણ આપવાની ઈચ્છા હોય તે લાવીને તુરંત જ આપી દેવાનું. સરદારને ચીનાઓની આ રીત ખૂબ ગમી. ચીનાઓની દાન આપવાની પદ્ધતિથી ખુશ થઈને સરદારે એક ચીની ગ્રહસ્થને આ બાબતે પૂછ્યું ત્યારે તેમને કહ્યું, અમારે ત્યાં દાન લખાવવું એ ધર્મઋણ ગણાય છે, અને જો દાન લખાવ્યા બાદ કોઈ કારણસર દાન આપવામાં મોડું થઈ જાય તો જેટલા દિવસ મોડું થાય તેટલા દિવસ દેણું વધતું જાય છે. અમારે ત્યાં ધર્મઋણનું પાપ એ સૌથી મોટું પાપ છે. તેથી જે કંઈ પણ આપવાની ઈચ્છા હોય તે લાવીને તુરંત જ આપી દઈએ તો ઋણના પાપમાંથી મુક્ત થઈ શકીએ. સરદારને ચીનાની આ વાત સાંભળીને એક વખત જરૂરથી વિચાર આવ્યો જ હશે કે કાશ ભારતના લોકો પણ આવી પરંપરાને અનુભવે તો કેવું સારું. આપણે ત્યાં મોટી મોટી રકમો લખાવવાની પરંપરા ચાલુ છે. દાન લખાવતા સમયે મહારાજા હોય તેવું વર્તન જોવા મળે છે. પરંતુ જ્યારે દાન ઉઘરાવવા માટે કર્મચારીઓ ઘરે જાય ત્યારે દુનિયાનો સૌથી મોટો ભિખારી એ જ ન હોય એવું લાગે. દાન કઢાવતા કઢાવતા ઉઘરાવનારનો બિચારાનો જીવ ચાલ્યો જાય તો પણ કદાચ લખાવેલું પૂરી રકમ તો ન જ મળે. શું આપણને સરદારને જે ખૂબ ગમે તે આપણે ન અપનાવી શકીએ? સરદારના આ ચરિત્રમાંથી આપણને પ્રેરણા મળે છે કે દાન સ્વાભાવિકતા અને તાકીદે આપે તો જ ફળદાયી થઈ પડે.